એ લાવ મૂકી દો. હવે મારી પહેલા તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? અમે પણ બહુ જ મજામાં છીએ. બસ ખૂબ જ સારું છે. અને સવારના 10 વાગી ગયા છે. વ્લોગની શરૂઆત કરી દઈએ. અને ધ્યાના રમે છે. નરેન્દ્ર દુકાને ગયા છે. ધ્યાના બાવ બધું નો લેવે, ખબર નહીં હવે. હે ને શું જો જો શું થયું ધ્યાના? જો બાજુવાળા ડ્રીલ ચલાવે છે તો એને એમ થાય કે કોક બાવ આવ્યું. હે બાવ આવ્યું ધ્યાના? શું આવ્યું? જો ભાઈ ગઈ એ બાવ તેના અડમાં શું છે? અડમાં આ જો તો કાંઈક ક્યાં કહારી બહુ આવી છે ક્યાંથી. હે આ ક્યાંથી બધી આવી કહારીઓ? ક્યાં ના જો બાવ. બપોરના 12 વાગી ગયા છે. હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ધ્યાનાને ને મારે. તો અમે જમવા બેસીએ છીએ. મેં જમવાનું બનાવ્યું છે, બતાવું તમને. મારા માટે મકાઈનો રોટલો અને ઓછા તેલવાળું લીલી ચોળીનું શાક છે, અને ધ્યાના માટે થેપલું અને દહીં. ચાલો તો બધા ફટાફટ અમારી સાથે જમવા આવી જાઓ. ધ્યાના કે બહાર જમવું ફળિયામાં, તો અમે થાળી લઈને બહાર જમવા આવી ગયા છીએ. ખાટલા ઉપર એક શેતરંજી રાખી છે, તો અમે જમી લઈએ. ધ્યાના મસ્તી કરે, રમે. જો એના ટી-શર્ટ ને લેંગીન બે ધોઈ નાખ્યું હતું, એટલે મસ્ત રીતે એની રીતે રમે છે. ત્યાં સુધી મારું કામ પતાવી લઉં. એને ધ્યાના શું કરેશ? એમાં રમેશ? હા, આપોસ કેરી છે મસ્ત મેંગો. એ કપડાં ધોવે ને રમે ને મજા કરે. હાલો ત્યાં સુધીમાં હું જો આટલા બધા કપડાં પડ્યા છે તો સંકેલી નાખું અત્યારે. કપડા ઉપર આ કપડા જો વીખીને. ધ્યાન ના શું કરે છે? એ સંકેલેલું હતું વીખીને. હે શું કરે? ગાંડું શું કરે? આ બધા કપડા લાવા ગામ દો. લાવા જો વિખાઈ ગયા બધા. મને ખબર જ છે ભાઈ તારા કપડા બધા જો આ વિખાઈ જાય. સરસ થપી હતી હવે નહીં એમ સરસ. લાવા ગામ દઉં છું. આ થપી આ કેના ધ્યાન તો લાવો મૂકી દો, પછી કબાટમાં મૂકે. તે રાખીને શું કરીશ તું? જો એમ્બ્યુલન્સ એવી જો. શું આવ્યું? હાલો હવે આઘા મૂક દો. એ લાવ મૂકી દો. શું કરીશ તું? બધા વીખી નાખીશ દીકા. કપડા ઉપર બેસી ગઈ ને થપી હે એ આમ કર. આને ખબર તો જો પડે કપડાને થપી ને એમાં ઉઈ બે કપડા પડી જા તો. હા ભાઈ તારા છીએ. કેના છે? પપ્પાના. કેના છે? આ પપ્પાનું.
ધ્યાના ના આ બધા વીખ માર તું દીકા એના કપડા સંકેલીને મેં થપ્પી કરીને રાખ્યા હતા અને ત્યાં લઈ ગઈ ટીવી યુનિટ પાસે અને હવે અહીંયા અલગથી એને સંકેલવા બોલો ખોલીને ખોલીને વીખે જોજો કેવા કપડા જો જો શું કરે છે એનું ત્યાં ના જો એવી રમે ને જો જો વળી પાછા બસમાં લીધા કપડા બધા હે દે ને હાલ ને ચકી વાર દો હાર નથી કાન ચકીને જ વારવી ઘરમાં ચડી ગઈ બોલામાં ધ્યાન ના હા માં દેખા ચકી વાર દો હાલો હાલો કટી કટી નથી કરવું હાલો આવતા રહી હાલો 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 ini dulu mana yang bijak એમ ભાગ ભાગ નહીં કરવાનું નથી ને તો નહીં ઓરદો તો જાવું આપણે બાબા જાવું હાલો તો ચકી ઓરવી તો વાલી વાલી કરશે નહીં ધ્યાન ધ્યાન એવી વળી વળી મત દીકરો ગાંડો ગાંડો ડાયો ધ્યાના હે ધ્યાના આમ વ્યવસ્થિત રે ધ્યાનો એમ ફૂગાય શું હે હે સાડા 5 થઈ ગયા છે હું અને ધ્યાના અત્યારે ટીવી જોશું થોડી વાર પછી 6 વાગે દૂધ લેવા જાશું હે ને ધ્યાના ધ્યાના પણ મસ્ત જો વિન્ડો સીટ પર રમે છે થોડી વાર એન્જોય કરવા દઈશ એને રમવા દઈશ ભલે રમે હે ધ્યાનો ધ્યાના શું દીકો આ યા રમેશ રમો મદીકો રમો મજા આવે છે મજા આવે ધ્યાના ભલે રમે ત્યાં સુધી થોડી વાર ટીવી જોઈ લઈએ પછી જઈએ બહાર અને આજ વાતાવરણ બહુ જ ખરાબ છે અમે જઈએ હવે દૂધ લેવા હું ને ધ્યાના હે ધ્યાના જવું ને દૂધ લેવા આ ડાગો ભેગો લેવાનો તારે હે હે જોઈ લે હે તારે મજા આવી જાય એને બહાર નીકળવાનું થાય ને એટલે હે ધ્યાનું હે સીધ જવું આપણે પવન છે બહાર અતિશય ધૂળ ઉડે પવન છે વાત પૂછો મેં એવો પવન છે હે ધ્યાના તારે અહીં રોકાઈ જવું ઘરે હું લઈ આવતું તું હે ધ્યાનો હું લઈ આવું એકલી તું અહીં રહીશ ઘરે હવે મારી પહેલા તો એ તૈયાર થઈ જાય એવી હે
જવું એ તારે જો આજનું વેધર બહુ જ ખરાબ છે. અમે દૂધ લઈ લીધું છે ધ્યાના ને અમે બે જાય છીએ અત્યારે. ક્યાં ધ્યાના? ગાર્ડન જાય છીએ. આજ ખૂબ પવન છે તો જોઈએ હવે કેટલી વાર રમીએ. થોડી વાર રમશું કદાચ, તો જાજી વાર નહીં. હે હા હાલો હવે હાલો ધીરે ધીરે હો. તો ટ્રેક્ટર આવે ને એટલે હો. હાલો ક્યાં જવાનું છે? સાંજના 8 વાગી ગયા છે. અમે ઘરે આવી ગયા છીએ અને ધ્યાના રમે છે. હે ધ્યાના ટીવી જોવી? જો કેવી બેસી ગઈ. આજનો વ્લોગ અહીં એન્ડ કરી છે. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે. બાય બાય.